તો ઘણા બધા લોકોનું આ લાસ્ટ સેમ ચાલી રહ્યું છે કોલેજમાં અને હમણાં થોડાક ટાઈમ પહેલાં જ મારા 2 ફ્રેન્ડનો મને કોલ આવેલો કે ભાઈ મને રિઝ્યુમ બનાવી દે, કેમ કે મારી પાસે લેપટોપ નથી કે મારી પાસે પીસી નથી. તો સ્પેશિયલી એ લોકો માટે જ આ વિડીયો બનાવું છું જેમાં આપણે જોશું કે ભાઈ રિઝ્યુમ તમે તમારા મોબાઈલ ઉપરથી, એન્ડ્રોઈડ મોબાઈલ ઉપરથી કઈ રીતે બનાવી શકો છો. તો સાવ સિમ્પલ છે. સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું ઓફકોર્સ, અને રિઝ્યુમ મેકર તમે અહીંયા સર્ચ કરશો સિમ્પલી રીતે. રિઝ્યુમ મેકર, રિઝ્યુમ ક્રિએટર બધી જગ્યાએ એક સરખા જ આવશે, રાઈટ. તો ઘણા બધા એપ્લિકેશન આવશે, એમાંથી આપણે 3 એપ્લિકેશન અત્યારે ખાસ વાત કરશું. સૌથી પહેલું છે રિઝ્યુમ બિલ્ડર, એ છે આ. ઇન્સ્ટોલ કરી લ્યો, મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી લીધું છે. ઓપન કરશો એટલે આવું કંઈક ઇન્ટરફેસ ખુલશે તમારે. અહીંયા ક્રિએટ રિઝ્યુમનું ઓપ્શન જ છે. ક્રિએટ રિઝ્યુમ ઉપર ક્લિક કરો એટલે તમને બધી ડિટેલ્સ પૂછશે. બેઝિક ડિટેલ્સમાં તમારું નામ, ઈમેલ એડ્રેસ અને એવું બધું એન્ટર કરી દેવાનું છે, સેવ કરી નાખવાનું છે. નેક્સ્ટ છે પર્સનલ ઇન્ફો. એમાં તમારી પર્સનલ ઇન્ફોર્મેશન તમારે મૂકી દેવાની છે, નેશનાલિટી, નોન લેંગ્વેજીસ એક્સેટ્રા. આમાં તમે એક ચેન્જીસ પણ કરી શકો. માની લો તમારે નેશનાલિટીની જગ્યાએ બીજું કંઈક રાખવું છે તો અહીંયા તમે એડિટ લેવલ ઉપર કરી શકો છો. હવે માની લો કે મારે નેશનાલિટીની જગ્યાએ સિટી રાખવું છે, રાઈટ. તો હું અહીંયા નેશનાલિટીની જગ્યાએ એડિટ કરીશ અને ત્યાં સિટી લખી નાખીશ, બરાબર. અહીંયા હું સિટી લખી નાખીશ અને પછી કરી નાખીશ સેવ, અને પછી પર્સનલ ઇન્ફોર્મમાં જઈશ એટલે અહીંયા આવી જશે સિટી. તો આવી રીતે તમારે બધી ઇન્ફોર્મેશન એન્ટર કરી દેવાની છે. એજ્યુકેશનનું ઓપ્શન છે, અહીંયા બધી એજ્યુકેશન તમારે મૂકી દેવાની. એક ક્વોલિફિકેશન હોય તો અહીંયા પહેલી ક્વોલિફિકેશન એ સેકન્ડ ક્વોલિફિકેશન થઈ જાય પછી સેવ કરી નાખવાનું. એવી જ રીતે ઘણી બધી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન છે, ટેકનિકલ સ્કિલ્સ છે, પ્રોજેક્ટ્સ છે, ઇન્ડસ્ટ્રીયલ એક્સપોઝર છે, અચીવમેન્ટ અને અવોર્ડ્સ છે, રેફરન્સીસ છે, ફોટો એન્ડ સિગ્નેચર છે. ફોટો એન્ડ સિગ્નેચરમાં તમે તમારો ફોટો પણ અપલોડ કરી શકો અને તમારે જો સિગ્નેચર અપલોડ કરવી હોય તો એ પણ તમે અહીંથી અપલોડ કરી શકો છો, રાઈટ. અહીંયા હાઇડ સાઇન ઉપર કરશો એટલે તમારી સિગ્નેચર છે એ નહીં દેખાડે. અને પર્સનલ હોબીઝ અને સ્ટ્રેન્થ તમે લખી શકો છો. અહીંયા હાઇડ સ્ટ્રેન્થ ઉપર કરશો એટલે સ્ટ્રેન્થ નહીં દેખાડે. તમારે કોઈ પણ વસ્તુ જો ન દેખાડી હોય તો તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. હાઇડ ઉપર કરશો એટલે વયું જશે. સેવ કરી નાખો, રાઈટ. એવી રીતે બધી જેટલી ડિટેલ્સ છે એ બધી ફિલઅપ કરી દો અને પછી જનરેટ રિઝ્યુમ ઉપર ક્લિક કરી નાખો. પછી રિઝ્યુમ ટેમ્પલેટ્સ ઓપ્શન હશે અને ક્રિએટિવનું ઓપ્શન હશે. આપણે સૌથી પહેલાં રિઝ્યુમ ટેમ્પલેટ્સ જોશું આજે. સો રિઝ્યુમ ટેમ્પલેટ્સ ઉપર ક્લિક કરો અને ઘણા બધા રિઝ્યુમના ફોર્મેટ હશે. આમાંથી તમને જે રિઝ્યુમ ગમે તમારે ખાલી સિલેક્ટ કરી લેવાનું છે. ફોર એક્ઝામ્પલ અત્યારે આ રાખીએ છીએ, રાઈટ. તો આ રિઝ્યુમ ઉપર હું સિલેક્ટ કરી નાખીશ અને બધી ઇન્ફોર્મેશન ભરેલી હશે એટલે અહીંયા આખું રિઝ્યુમ ક્લિયર થઈને આવી જશે. અત્યારે મેં કંઈ ઇન્ફોર્મેશન એન્ટર નથી કરી એટલે આવો એરર આવે છે, પણ જો થશે એટલે આખું રિઝ્યુમ તમારું બિલ્ડઅપ થઈ જશે. તમે એને જે PDF ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે બીજા એપ્લિકેશનની વાત કરીએ. ઇન્ટેલિજન્ટ CV છે, ઓકે. રિઝ્યુમ બિલ્ડર 2020. સો લેટ્સ ઓપન ઇટ. આમાં પણ સેમ છે. અહીંયા તમે ક્રિએટ ઉપર કરશો એટલે તમને તમારી બધી ડિટેલ્સ એન્ટર કરવાની રહેશે. અહીંયા વધારાના સેક્શન્સ આપે છે, આનાથી તમે રીઅરેન્જ કરી શકો. રેફરન્સીસમાં તમારે એડ કરવું હોય તો એ કરી શકો. ઓબ્જેક્ટિવ્સ છે, ઓબ્જેક્ટિવ્સ તમે કરી શકો. અને સિલેક્ટ ઓબ્જેક્ટિવ ઉપર કરશો એટલે ઘણા બધા એક્ઝામ્પલ આવશે, રાઈટ. ઓબ્જેક્ટિવ સ્ટાર્ટિંગમાં તો તમારે લખવાનું હોય રિઝ્યુમના, કે હવે તમારે ઘણી બધી વાર ગોતવામાં વાંધો આવે કે ઓબ્જેક્ટિવમાં શું લખવું ને એક્સેટ્રા. તમે ડાયરેક્ટલી એની ઉપર ક્લિક કરશો, રાઈટ. અને ઓબ્જેક્ટિવ ઉપર કરવાનું એટલે ડાયરેક્ટ તમને ઓબ્જેક્ટિવ દેખાશે. ફોર એક્ઝામ્પલ હું અત્યારે આ રાખું છું, બરાબર. અને સિલેક્ટ કરીશ. ઓકે, સિલેક્ટ કરીશ એટલે થઈ ગયું. એક્ઝામ્પલ કરી શકું છું, રાઈટ. એડિટ ક્લિક કરું એટલે ડાયરેક્ટ એડિટ પણ થઈ જશે. સેવ કરી નાખ્યું. સો દેટ્સ ઇટ. સ્કિલ્સ ઉપર છે, સ્કિલ્સ એડ કરી શકું છું. એક્ઝામ્પલ સ્કિલ્સ છે. તમને જો કાંઈ ખબર ન પડતી હોય તો અહીંયા બધું એક્ઝામ્પલ્સ આવે છે. આ એપ્લિકેશનની એક બહુ સારી વસ્તુ છે. ટેકનિકલ માણસ હો તો તમે HTML, જાવા, ઓરેકલ એવું બધું સિલેક્ટ કરી શકો છો. પણ જો તમે ટેકનિકલ માણસ હો ને તમે રિઝ્યુમ બનાવતા જોતા હો તો એનીવે. સો પ્રોજેક્ટ્સ અહીંથી એડ કરી શકો છો. તમારે વધારે કોઈ પણ સેક્શન એડ કરવા હોય તો એડ મોર સેક્શનનું બટન છે અહીંયા. તમે એડ મોર સેક્શન ઉપર ક્લિક કરશો એટલે તમે વધારાના સેક્શન્સ એડ કરી શકશો. ઇન્ટરેસ્ટમાં ક્લિક કરો એટલે વધારાના ઇન્ટરેસ્ટ એડ કરી શકશો. ઇન્ટરેસ્ટમાં પ્લીઝ તમે મ્યુઝિક લિસનિંગ ને એવું બધું ન રાખો, બને ત્યાં સુધી ટેકનિકલ રાખો. રિઝ્યુમ છે, જોબ તમે જે જોબ માટે અપ્લાય કરો છો એની માટે જે સ્યુટેબલ હોય એવી વસ્તુ રાખો, રાઈટ. એથી રીઅરેન્જ તમે કરી શકો છો. અને પછી બધું કમ્પ્લીટ થાય એટલે વ્યૂ CV ઉપર ક્લિક કરવાનું. ઓકે, અહીંયા ટેમ્પલેટ માગશે, ઘણા બધા ટેમ્પલેટ્સ આવશે. અહીંયા ફોટોવાળું ટેમ્પલેટ છે. જો તમે ફોટો અપલોડ કર્યો હોય તો જ ફોટોવાળું ટેમ્પલેટ સિલેક્ટ કરજો, બાકી બહુ વિચિત્ર લાગશે. તો કોઈ પણ રિઝ્યુમ તમારીથી સિલેક્ટ કરી શકો છો. અહીંયા પાર્ટ્સ છે, પ્રોફેશનલ રિઝ્યુમ્સ છે, આ બધા. અહીંયા મોડર્ન રિઝ્યુમ્સ છે.
જો તમે મોટી કંપનીમાં અપ્લાય કરતા હો તો બને ત્યાં સુધી પ્રોફેશનલ રિઝ્યુમ રાખજો, કેમ કે એ લોકો ઓટોમેટિક ચેક કરતા હોય કોમ્પ્યુટરાઇઝ. તો મોડર્ન ટેમ્પલેટ છે એ કદાચ તમારું ફ્રેશમાં આવ્યું છે અને કોઈને દેખાડે જ નહીં. એટલે હું રિકમેન્ડ એવું કરીશ કે તમે પ્રોફેશનલ ટેમ્પલેટ રાખો. થોડું ઓલા જેટલું સારું નહીં દેખાય બટ તોય ઓકે. સો આ સારું છે. સો હું બધું કમ્પ્લીટ કરી નાખીશ એટલે ડાયરેક્ટ એની પ્રિન્ટ નીકળી જશે. હું એનું પીડીએફને ડાઉનલોડ કરી શકીશ. અને એવી જ રીતે થર્ડ એપ્લિકેશન છે જે રિઝ્યુમ બિલ્ડર આવવાનું, રાઈટ. આમાં તમે પીડીએફ અને પ્લસ વર્ડ ડોક્યુમેન્ટમાં પણ લઈ શકો. એને ઓપન કરીશ. ઓકે, પરમિશન દેવી પડશે. લાવ, હું અહીંયા કોઈ પણ નામ રાખીશ, રાઈટ. તો અત્યારે સેમ્પલ રિઝ્યુમ રાખી દઉં. સેમ્પલ રિઝ્યુમ, રાઈટ. ક્રિએટના ઉપર ક્લિક કરીશ એટલે નામ ને એવું બધું ઇન્ફોર્મેશન માગશે. નામ, એડ્રેસ, ઈમેલ એડ્રેસ, મોબાઈલ નંબર એક્સેટ્રા. હું બધું અહીંથી એન્ટર કરી દઈશ. હવે આમાં બેક કરીને નહીં કરવાનું હોય. આમાં અહીંયા ટેબ જ છે. અહીંયા એકેડેમિક ઉપર ક્લિક કરશો. અહીંયા ઉપર એકેડેમિક ઉપર ક્લિક કરો એટલે તમે એકેડેમિક ડિટેલ્સ એન્ટર કરી શકો, વર્ક એક્સપિરિયન્સ એડ કરી શકો. વર્ક એક્સપિરિયન્સમાં ક્લિક કરો એટલે અહીંયા પ્લસનું બટન હશે. પ્લસનું બટન દબાવો એટલે તમને બધી ઇન્ફોર્મેશન એન્ટર કરવાનું ઓપ્શન આવશે. પ્રોજેક્ટ્સ છે, પછી ફિલ્ડ ઓફ ઇન્ટરેસ્ટ છે. આમાં તમારે ઇન્ટરેસ્ટ નાખવાનું, સ્કિલ્સ નાખવાની, સ્ટ્રેન્થ નાખવાની. આમાં થોડુંક અલગ રીતે છે, રાઈટ. હું અત્યારે સ્કિલ્સમાં ફોર એક્ઝામ્પલ જાવા લખી નાખું. નેક્સ્ટમાં હું પ્લસ કરીને મારે સ્કિલ એડ કરવાની એટલે યુટ્યુબ લખી નાખું. અને ખબર છે સ્કિલ નથી બટ તોય એક્ઝામ્પલ છે આ તો ખાલી. અહીંયા બીજી હું કોઈ પણ સ્કિલ લખી નાખીશ. લેટ્સ સે ડેટા સાયન્ટિસ્ટ, મશીન લર્નિંગ કે જે કાંઈ હોય. સો એવી જ રીતે હું અલગ અલગ લખતો જઈશ અને પછી નેક્સ્ટ ઉપર જઈશ. અહીંયા ઇન્ડસ્ટ્રીયલ એક્સપિરિયન્સ છે. તમને જો કોલેજમાંથી કે કોઈ પણ રીતે તમે જો ઇન્ડસ્ટ્રીની વિઝિટ કરી હોય તો એ વસ્તુ તમે એન્ટર કરી શકો છો. અહીંયા તમે કંપનીનું કોઈ ઇન્ટર્નશિપ કે એવું કંઈ કર્યું હોય તો એ અહીંયા લખી શકો છો. અચીવમેન્ટમાં માની લો તમે ક્યાંય ફર્સ્ટ આવ્યો હો, કંઈ કોમ્પિટિશન હોય એમાં તમે પાર્ટિસિપેટમાં ન લખતા બને ત્યાં સુધી. અચીવમેન્ટ એટલે ટોપ 3માં આવ્યા હો કે ટોપ 10માં આવ્યા હો એ વસ્તુ લખવાની હોય. કો કરિક્યુલમ એક્ટિવિટીઝ લખી શકો છો. અને પછી સેવ. રેફરન્સીસ સ્ટાર્ટિંગમાં કોઈને નહીં હોય, બાકી જો રેફરન્સીસ તમે જો કોઈના થ્રુ જો ઇન્ટરવ્યૂમાં ગયા હો તો અહીંયા રેફરન્સ એડ કરવાનું હોય. નામ, ડિઝિગ્નેશન, ઇન્સ્ટિટ્યૂટનું નેમ એક્સેટ્રા. ફોટો સાઇન તમારે એડ કરવી હોય તો એ કરી શકો છો. ઓબ્જેક્ટિવ છે, ઓબ્જેક્ટિવ અમે જે સેમ રીતે છે બ્રાઉઝનો ઓપ્શન જ આવે છે. તમે બ્રાઉઝ ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા હશે. ફ્રેશર્સ માટે આટલા છે, એક્સપિરિયન્સ માટે તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો. તમે વાંચીને તમને જે સુટેબલ લાગતું હોય, તમે જે જોબ માટે જાઓ છો એને જે સુટેબલ લાગતું હોય એવું રિઝ્યુમ સિલેક્ટ કરજો, એવું ઓબ્જેક્ટિવ સિલેક્ટ કરજો, રાઈટ. તો સિકિંગ એન એન્ટ્રી લેવલ પોઝિશન ટુ બિગિન માય કરિયર ઇન હાઈ લેવલ પ્રોફેશનલ એન્વાયરમેન્ટ. ઓકે, સિલેક્ટ કર્યું. ડેટ, પ્લેસ એન્ટર કરવાનું. ડિક્લેરેશન રીતે તમે બ્રાઉઝ કરીને એન્ટર કરી શકો છો, રાઈટ. આમાં તો હું સિમ્પલ જ લખી નાખીશ. હેર બાય ડિક્લેર કરી દો. ઓકે, ડન. સેવ કરી નાખવાનું. અહીંયા તમે ઉપર ક્લિક કરશો ટોપ રાઈટ કોર્નરમાં એટલે તમે રિઝ્યુમ છે તમારું જોઈ શકો છો, રાઈટ. આ છે. તમે ટેમ્પલેટ સિલેક્ટ કરી શકો છો. 60 ટેમ્પલેટ છે અલગ અલગ, રાઈટ. તમે સ્વાઇપ કરીને જોઈ શકો છો. જે ટેમ્પલેટ તમને ગમતું હોય એ ટેમ્પલેટ તમે રાખી શકો છો. રાઈટ. તો આ ડોક ફાઇલ આનાથી બની જશે ને પછી ડાયરેક્ટ ડોક્સ તમે ડાઉનલોડ કરી શકશો આ જ રીતે. અને એવી જ રીતે તમને આમાંથી કોઈ પણ જગ્યાએ કંઈ પ્રોબ્લેમ આવતો હોય તો તમે પ્લે સ્ટોરમાં બીજા પણ ઘણા બધા એપ્લિકેશન છે, આમાંથી તમે કોઈ પણ ડાઉનલોડ કરી શકો છો, ચેક કરી શકો છો, રાઈટ. આવો વિડીયો મારે બનાવવો નહોતો પણ મને 2-3 જણાના ફોન આવ્યા એટલે મારે સ્પેશિયલી બનાવવો પડ્યો. મેં કીધું કે વિડીયોની લિંક જ મોકલી દઈશ, રાઈટ. મારે બધાને કહેવું નહીં કે ભાઈ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો, આ કરો. આ જે 3 એપ્લિકેશનની જે અત્યારે વાત કરી એ 3ની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને જો તમારે બીજા કોઈ પણ ટાઈપના વિડીયોઝ જોતા હોય તો નીચે કમેન્ટ કરો. હું ટ્રાય કરીશ કે ભાઈ વિડીયો પબ્લિશ કરીએ. અને ખબર છે આ ચેનલ ઘણા ટાઈમથી બંધ છે પણ તો એ આજે મને જરીક મન થયું તો આપણે કંઈક બનાવીએ. સો આ છે વિડીયો. ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ. ઓલરાઈટ. સો એવી જ રીતે તમે ઘણા બધા એપ્લિકેશન છે. તમે રિઝ્યુમ મેકર ખાલી સર્ચ કરશો તો પણ તમને કેટલા બધા એપ્લિકેશન આવશે, રાઈટ. હું અત્યારે સ્ક્રોલ કરીને તમને ખાલી દેખાડું છું. કેટલા બધા એપ્લિકેશન છે. આમાંથી કોઈ પણ એપ્લિકેશનનો તમે યુઝ કરી શકો છો. હું તમને એવું રિકમેન્ડ કરીશ કે જેટલાને 4 સ્ટાર પ્લસ રેટિંગ હોય એવું એપ્લિકેશન ડાઉનલોડ કરજો. એ બધાને ગમતું હોય અને ટેમ્પલેટ્સ પણ સારા હોય છે, રાઈટ. આટલા બધા એપ્લિકેશન છે. તો હવે રિઝ્યુમ બનાવવા જેવી નાની વાતમાં તમારે કોઈની પાસે જવાની જરૂર નથી કે ભાઈ મારી પાસે પીસી નથી કે મારી પાસે લેપટોપ નથી કે એક્સેટ્રા, રાઈટ. આમાંથી મોસ્ટ ઓફ બધામાં તમને પીડીએફ પણ મળી જશે, ડોક્સ ફાઇલ પણ મળી જશે
ડોક્સ ફાઇલને તમે ડાયરેક્ટલી એડિટ પણ કરી શકો. તમારે જો ડોક્સ ફાઇલને એડિટ કરવી હોય તો WPS એડિટર નામના સોફ્ટવેર આવે છે, રાઈટ, એપ્લિકેશન છે WPS ઓફિસ, સોરી. આ WPS ઓફિસ છે એનાથી તમે ડોક્સ ફાઇલ ઓપન કરી શકો, PDF ફાઇલ ઓપન કરી શકો, PDF ફાઇલ એડિટ કરી શકો છો. તમે ડાયરેક્ટલી અહીંથી ડાઉનલોડ કરી લો. તમે ડોક્સ ફાઇલ જો એમાં તમારે જે કંઈ એડિટિંગ કરવું હોય એડિટિંગ કરી લો, ડાયરેક્ટલી પ્રિન્ટ કાઢી લો એન્ડ ધેટ્સ ઇટ. તમારે આ રીતે ન કરવું હોય તો વર્ડ ફાઇલ તમારા ઘરે જો કોમ્પ્યુટર હોય તો તમે ડાયરેક્ટ વર્ડ ફાઇલ એમાં પણ ઓપન કરી શકો છો. અને તમારે જો ડોક્સ ફાઇલ તમારે એડિટ કરવી હોય, તમારે રિઝ્યુમ પર બની ગયું અને તમારે બીજી વાર એડિટ કરવું હોય તો તમે ડાયરેક્ટ એપ્લિકેશનમાં જઈને પણ એડિટ કરી શકો છો, રાઈટ. તમે એકવાર એપ્લિકેશન બનાવી નાખ્યું એટલે એમાં સેવડ જ રહેશે. જેવા એપ્લિકેશનની વાત કરીએ, બધા એપ્લિકેશનમાં સેમ હોય. જો તમે રિઝ્યુમ એકવાર બનાવી લીધું એકવાર સેવ જ રહેશે. તમે એને ગમે ત્યારે જોઈ શકો, એડિટ કરી શકો, ડિલીટ કરી શકો. વ્યૂ ઉપર કરી શકો, ત્યારે કરંટ જેટલા મેં રિઝ્યુમ બનાવ્યો હોય બધા દેખાડે, રાઈટ. આપણે જે સ્ટાર્ટિંગમાં બનાવતા હતા એ